તો એ વસ્તુ લેવામાં એમને જે નાણાં નાખ્યા એ નાણાં આવેલા છે ક્યાંથી, બરાબર, એ પ્રશ્ન ઊભો થાય. હવે એ તો સ્વીકારવાની એક જ વાત રહી કે એ નાણાં કોના છે, તો એ વ્યક્તિના જ છે કે જેને આ બધી વસ્તુની ખરીદી કરી છે. પણ ફેર ખાલી એટલો છે કે તેને એ આવક ચોપડે નથી ચડાવી. બેન્ચશ્રીએ જણાવ્યું તે પ્રમાણે કે શા માટે નથી ચડાવી, તો કારણ કે તેમને કર ચોરી કરવી છે. તો આ કર ઓછો ભરવો પડે એટલા માટે તેમને આવી મિલકતો વસાવી દીધી છે. તો અહીંયા જે નાણાં જે મિલકત ઊભી થાય છે તે મિલકતની જે કિંમત છે તે આવક પણ તે વ્યક્તિની આવકમાં ગણવામાં આવે છે અને તેને કરપાત્ર ગણવામાં આવે છે. ત્યારબાદ જોઈએ તો ચોપડે પૂરી કિંમત ન દર્શાવી હોય તેવા રોકાણો. જે આપણે આગળ જોયું એ જ પ્રમાણે મેં તમને કીધું કે બધી બાબતો એક જ છે. એમના નાણાં, તમે કોઈ નાણાં ગણો, રોકાણ ગણો, આ દરેક વસ્તુ માટે સૌથી મહત્વની બાબત એક જ છે, આવક. તો આવક એ વ્યક્તિની આવક ગણવામાં આવે છે કે તેને 10 મકાન લીધેલા છે અને 10 મકાન તેને ભાડે આપેલા છે, બરાબર. તો એ ભાડે આપેલા મકાનો, ભલે એ મકાન કોઈ બીજા વ્યક્તિના નામે લીધેલા છે, પણ એનું ભાડું જે આવે છે એ વ્યક્તિ લે છે. અને જ્યારે એ બાબતનો ખુલાસો નથી કરી શકતો કે એ મકાન એને કયા પૈસામાંથી, કયા નાણાંમાંથી લીધેલા છે, ત્યારે પણ જ્યારે ઓફિસર દ્વારા જ્યારે તેનો નિર્ણય કરવામાં આવે છે તો એ જ નિર્ણય થાય છે કે તે આવક જે છે, તે નાણાં જે એને તેમાં રોકેલા છે એ તે વ્યક્તિના છે. જે આવક આવે છે એ આવક સાથે પણ તેને ગણતરી કરવામાં આવે છે અને તે પ્રમાણે તેને કર ભરવાનો રહે છે. ત્યારબાદ જોઈએ તો હુંડી દ્વારા નાણાંની લેવડ દેવડ. તો હુંડી દ્વારા એટલે જે કોઈ બેંકમાં કોઈ ચેક દ્વારા ના લીધેલી હોય ને હુંડી દ્વારા લીધી હોય, તો કારણ કે ત્યાં શું છે, ત્યાં કોઈ લખાણ કરવાની જરૂર નથી હોતી, ત્યાં એવી બધી વસ્તુઓ તેમને કે મૂકવાની ના હોય એટલા માટે તે હુંડી દ્વારા લેતા હોય છે. થોડા રકમની બેંકમાં લેવડ દેવડ થતી હોય, થોડીક હુંડી દ્વારા થતી હોય, એટલે આ રીતે તેના નાણાં વહેંચાઈ જાય છે અને તેને તે ચોપડેથી ન ચડાવવા હોય એ માટે તેને આસાની રહે છે, એટલા માટે તે હુંડી દ્વારા તેની લેવડ દેવડ કરે છે. ત્યારબાદ ખુલાસો ન થયો હોય તેવા ખર્ચા. તો હવે ખર્ચા ક્યારે થશે, એમાં પણ નાણાં જ આવવાના છે. ખર્ચા એટલે જ્યારે કર ભરનાર શખ્સ કોઈ નાણાકીય વર્ષ દરમિયાન કરેલ ખર્ચ અંગે રકમ ક્યાંથી મળેલી છે તેનો સંતોષકારક રીતે ઉલ્લેખ ન કરી શકે. અહીંયા એ જ સમસ્યા આવી કે ધારો કે ગયા વર્ષના કોઈ ખર્ચા છે કે આ વર્ષના કોઈ ખર્ચા છે જેનો ઉલ્લેખ ચોપડામાં નથી, તો એ ખર્ચા કરવા માટે જે નાણાંની જરૂર પડી તો એ નાણાં ક્યાંથી આવ્યા, તો એ નાણાં આવ્યા કે એ આવક દ્વારા જ આવે છે. તો એ આવક કઈ રીતે એને ઊભી થઈ છે, તો એ વ્યક્તિ છુપાવવાની કોશિશ કરે છે કે એ નથી સાબિત કરતા, ત્યારે પણ તે જે ખર્ચા થયેલા છે એ થયેલ ખર્ચાની જે રકમ છે તેના પર પણ તેને કર ભરવો પડે છે. ત્યારબાદ જોઈએ તો આ તો આપણે જોયું કે છુપી અને ખુલાસા વગરની આવક, જેની અંદર આપણે જોયું કે ખુલાસા વગરની જમા રકમ, ખુલાસા વગરના રોકાણો, ખુલાસા વગરના નાણાં, ચોપડે પૂરી કિંમત ન દર્શાવી હોય તેવા રોકાણો, ખુલાસો ન થયો હોય તેવા ખર્ચા અને હુંડી દ્વારા નાણાંની લેવડ દેવડ. આ દરેક વિષયો ઉપર આપણે ચર્ચા કરી અને તેના ઉપર તમે જોયું કે ક્યારે આવી સમસ્યા સર્જાય ત્યારે આવા મોટા ઘણા કૌભાંડો આપણી સામે આવતા જ રહ્યા છે. આવી સમસ્યા જ્યારે સર્જાય ત્યારે એનું કેવી રીતે નિરાકરણ લાવે છે અને ત્યારબાદ તેને તે રકમ કરપાત્ર રહે જ છે એ બાબતની આપણે ચર્ચા કરી. હવે ત્યારબાદ જોઈએ તો આપણે ચોથા મુદ્દા ઉપર જઈએ તો છે નુકસાન માંડી વાળવું અને નુકસાન આગળ ખેંચી જવું. તો આ બાબતની ચર્ચા કરવા માટે જોઈએ તો નુકસાન માંડી વાળવું એટલે શું, તો એક વ્યક્તિ છે જેની પાસે એકથી વધારે ધંધા છે, કે એક વ્યક્તિ 3 ધંધા કરે છે, એમાં એક ધંધામાં તેને કોઈ નુકસાન જાય છે. જ્યારે તેને એ નુકસાન જાય છે તો એ ગયેલા નુકસાનને તે ત્યાં મૂકી અને જે બીજો ધંધો છે તેની અંદરથી એ નુકસાન કવર કરવાની કોશિશ કરે છે. જેમ કે એક વ્યક્તિ છે જેને ચાનો ધંધો છે અને કપડાનો પણ ધંધો છે. જો તેને કપડાના ધંધામાં નુકસાન જાય છે તો તે એ ચાના ધંધામાં તે નુકસાન કવર કરવાની કોશિશ કરે છે. પણ અહીંયા પણ ઘણા અપવાદો ઊભા થાય છે. તો એવા કયા અપવાદો છે, તો એવા ઘણા ધંધા છે કે જે ધંધામાં જો નુકસાન જાય તો તે આપણે આવા સામાન્ય ધંધા હોય છે એ ધંધામાંથી આપણે તેને માંડી વાળી શકાતું નથી. એટલે કે અન્ય ધંધા એટલે જે મેં તમને કીધું કે કપડાં છે, કોઈ ચીજ વસ્તુઓનો ધંધો છે, સિલાઈ કામનો, આવા કોઈ પણ ધંધા છે. અને જે અપવાદ છે, અપવાદની બાબતની ચર્ચા કરીએ તો અપવાદની ચર્ચા કરવા માટે જોઈએ તો સૌથી પહેલાં છે કે સટ્ટાની ધંધાની ખોટ. તો એક વ્યક્તિ ઘરે સિલાઈ કામનું કામ કરે છે અને સાથે સટ્ટાનો પણ ધંધો કરે છે. જો એને સટ્ટાના ધંધામાં નુકસાન જાય છે તો એ નુકસાનને એ કપડાના ધંધા સાથે, જે કે સિલાઈના ધંધા સાથે તે એને માંડી વાળી શકતો નથી. કારણ કે સટ્ટાના ધંધામાં જે રીતે નફો મોટો હોય છે તે રીતે નુકસાન પણ ઘણું મોટું હોય છે. તેની એ મોટી રકમને એ નાની સિલાઈના સાથે માંડી વાળી શકતો નથી. એટલે અને તેને આપણે અપવાદમાં લીધેલું છે. આ જ પ્રમાણે એક સટ્ટાના ધંધાની ખોટ. ત્યારબાદ જોઈએ તે ઘોડાદોડની. તો આ પણ એક રેસ છે કે કોઈ જુગાર એટલે કે પત્તાની રમત છે કે કોઈ લોટરીની કે એવા નંબર લગાવવાની જે કોઈ રમત ઉપર કોઈ સ્પર્ધા ઉપર કે એવા કોઈ પૈસા લગાવેલા હોય છે,
આવી 4-5 એવી બાબતો છે કે જે અપવાદ છે કે જે એવા ધંધાને જેને ટૂંકા ગાળાના ધંધાને લાંબા ગાળાના ધંધાની અંદર સમાવેશ કરી શકાતું નથી અને તેને તેની સાથે માંડી વાળી શકાતું નથી. તો હેમાબેન, આપનું શું કહેવું છે આ વિષય ઉપર? મેડમ શ્રીએ જે બંને મુદ્દા લીધા એ પરફેક્ટ એમણે કીધું. નુકસાન માંડી વાળવું અને નુકસાન આગળ ખેંચવું, આ બંનેમાં જે ભેદ છે એટલે કે સેટ ઓફ અને કેરી ફોરવર્ડ, આ બંનેમાં જે આપણે મેઇન ભેદ જોઈએ મિત્રો, તો સેટ ઓફ એન્ડ કેરી ફોરવર્ડ આ બંનેની અંદર શું ફરક છે? તો મિત્રો ખાસ ધ્યાન આપજો મુદ્દા ઉપર કે સેટ ઓફ એટલે કે માંડી વાળવું અને કેરી ફોરવર્ડ એટલે આગળ ખેંચી જવું. હવે જો કેરી ફોરવર્ડ તો મિત્રો હું તમને એકદમ સ્પષ્ટ શબ્દોમાં સમજાવી દઉં કે કેરી ફોરવર્ડ એટલે આ વર્ષે આપણે કોઈ વસ્તુ પૂર્ણ ના કરી શકતા હોય તો એને આપણે જાણીએ છીએ કે આપણું હિસાબી વર્ષ 31મી માર્ચે પૂરું થાય છે, બરાબર. હવે મને ખબર છે કે આ 31 માર્ચે મારે ચોપડા ક્લોઝ કરવાના છે અને મારે ધંધો 3 લાખની ખોટ બતાવે છે, તો 2012ની ખોટ હું 2013માં આગળ ખેંચી જઈશ, કેરી ફોરવર્ડ કરીશ. એટલે 2013માં જ્યારે હું નવો ચોપડો લખીશ ત્યારે સ્ટાર્ટિંગમાં શરૂઆતમાં કાચી ખોટ યા ચોખ્ખી ખોટથી હું દાખલો શરૂ કરીશ. એટલે કે ગઈ સાલની ખોટ એટલે આ સાલ મારે એવો પ્રયત્ન કરવાનો છે, એટલીસ્ટ મેક્સિમમ મારે એટલું કરવાનું છે કે 3 લાખની ખોટ તો ભરાઈ જ જાય અને ઉપર નફો મળે. જો મને આ વર્ષે 5 લાખ રૂપિયા હું કમાઉં તો એકચ્યુઅલી મારો 2013નો નફો માત્ર ને માત્ર 2 લાખ કહેવાશે, કારણ કે જે પેલી 3 લાખની ગઈ સાલની ખોટ હતી એ આ વર્ષના નફામાંથી માંડી વાળવામાં આવી. પરંતુ હવે તમે એને કેરી ફોરવર્ડ કરી છે, એટલે કેરી ફોરવર્ડ મીન્સ કે તમે પાછલા વર્ષનું નુકસાન આ વર્ષે ખેંચ્યું છે. પરંતુ માંડી વાળવું એટલે કે સેટ ઓફ કરવું, મિત્રો બેને ખૂબ આપણને સરસ રીતે સમજાવ્યું છે કે સેટ ઓફ કરવું એટલે કે તમે એક વસ્તુ બીજી વસ્તુ સામે માંડી વાળો, પરંતુ એમાં કેટલાક સરકારશ્રી તરફથી તથા ટેક્સ વિભાગ તરફથી કેટલાક અપવાદો મૂકેલા છે. મિત્રો આપણે જાણીએ છીએ કે એક સિલાઈનું કામકાજ બહુ નાના બેઝ પર થતું હોય છે, એમાં એટલો વિશિષ્ટ નફો હોતો નથી અને એક સામાન્ય ધંધો છે કે જેમાં આપણે સિલાઈનું કામ કરીએ છીએ. હવે એ જ વ્યક્તિ ક્યાંક નંબર રમતો હોય એટલે કે જેને તમે સટ્ટો કહી શકો. સટ્ટો એટલે કે એક પ્રકારનો જુગાર. હવે જુગાર કે જેને રાષ્ટ્રીય ધોરણે અથવા તો કોઈ ન્યાયિકતાના ધોરણે એને મંજૂરી મળી નથી, એ કોઈ વેલિડ બિઝનેસ નથી કે હું સટ્ટો રમું છું, એ કોઈ વેલિડ બિઝનેસ છે, વેલિડ બિઝનેસ નથી. હવે સટ્ટાના ધંધામાં જે પ્રમાણે બેને વાત કરી એ પ્રમાણે નફો જેમ વિપુલ પ્રમાણમાં હોય છે એમ નુકસાન પણ વિપુલ પ્રમાણમાં હોય છે. જો અચાનક તમને સટ્ટાના ધંધામાં નુકસાન ગયું પણ સામે તમારો સિલાઈનો ધંધો ચાલુ છે તો તમે સટ્ટામાં થયેલું નુકસાન એ સિલાઈની આવક 3000 હોય અને સટ્ટાનું નુકસાન 3 લાખનું હોય તો તમે એનું સેટ ઓફ ના કરી શકો. પરંતુ જો તમે સિલાઈની સામે તમારે એક સિલાઈની ધંધો ચાલતો હોય અને સાઈડમાં તમારે ધારો કે ચાની કેટલીનો ધંધો ચાલતો હોય તો ચાની કેટલીમાં તમને 3000નું નુકસાન ગયું અને સિલાઈમાં તમને 5000નો ફાયદો થયો તો 3000ની સામે તમે 5000નું સેટ ઓફ કરી શકો છો, કારણ કે બંને રકમ નિમ્ન છે, બંને એકબીજા સામે સેટ ઓફ થઈ શકે છે. પરંતુ આજે સટ્ટો છે કે ઘોડાદોડની રમત છે, હવે તમે જાણો છો મિત્રો કે જે ઘોડાદોડની એટલે કે હોર્સ રેસ ચાલે છે એની અંદર મોટી મોટી રકમોમાં બોલી લાગતી હોય છે. હવે આ બોલીની રકમો જો સેટ ઓફ કરવામાં આપણે નોર્મલ કોઈ સર્વિસવાળો વ્યક્તિ હોય એ પોતાની પગારની આવકમાંથી પણ આ નુકસાન ભરી શકતો નથી. તો આ નુકસાન અગર એવી રીતે નથી ભરી શકાતું તો તમે સમજી શકો છો મિત્રો કે સેટ ઓફ કરવાનો પ્રશ્ન અહીંયા ઊભો થતો નથી. પછી બીજું એવું છે કે ઘોડાદોડની રમત, સટ્ટાની રમત આ બધાને કાયદાકીય મંજૂરી નથી, એટલે તમે એક ફેર બિઝનેસને એક અનફેર બિઝનેસ સાથે કમ્પેર ન કરી શકો, બરાબર. એટલે મિત્રો અહીંયા ખૂબ એ વસ્તુ સ્પષ્ટ છે કે કેરી ફોરવર્ડ અને સેટ ઓફ આ બંને એ નુકસાનને કવર કરવામાં આપણને મદદરૂપ થાય છે, પરંતુ એનો મતલબ એમ નહીં કે તમે ગમે તેનું નુકસાનને ગમે તે વસ્તુ સામે કેરી ફોરવર્ડ કરશો. બેન આપનું શું કહેવું છે આગળ એમાં? હા, તો બેનશ્રીએ જણાવ્યું તે પ્રમાણે કે નુકસાન માંડીવાળું જે તેમને સમજાવ્યું એ બહુ સારી રીતે સમજાવ્યું છે. ત્યારબાદ જોઈએ તો નુકસાન આગળ ખેંચવું એટલે કે કેરી ફોરવર્ડ, જેના વિશે થોડું ઘણી માહિતી આપણને બેનશ્રીએ આપી. એ જ પ્રમાણે કે કોઈ વ્યક્તિને એક ધંધામાં જેટલું નુકસાન જાય છે તે બીજા ધંધામાં વાળી શકે છે, પણ આમાં પણ એક અમુક સમય મર્યાદા નક્કી કરવામાં આવેલી હોય છે કે કોઈ એક વ્યક્તિને એક ધંધામાં અમુક નુકસાન ગયું એ બીજા વર્ષે કે તે બીજા ધંધામાં તે કેરી ફોરવર્ડ કરે છે, પણ જો એ 1 વર્ષની અંદર પૂરું ન થાય, 1 વર્ષની અંદર પૂરું ન થાય તો તે બીજા વર્ષે આગળ કરે છે, ત્રીજા વર્ષે કરે છે, પણ એ જે નુકસાન છે એને એની અંદર પૂરું કરવું હોય છે. આ પૂરું કરવા માટે એક નક્કી કરેલો સમયગાળો હોય છે જે છે 8 વર્ષ. 8 વર્ષની અંદર તેને તે નુકસાન તેની અંદર
બાતલ કરી દેવાનું હોય છે. પણ આની અંદર પણ અપવાદો છે. એની અંદર પણ સટ્ટાની રકમને દરેક બાબતો જે આપણે જોઈ નુકસાન માંડીવાળું એટલે કે શેટઓફની અંદર જે આપણે જોયું તે જ પ્રમાણે અહીંયા પણ અમુક અપવાદો છે. જે અપવાદોમાં આપણે જોઈએ તો સટ્ટાની બાબત જોઈ, જેમ જુગારની બાબત જોઈ, જેમ આપણે જોઈએ કે ઘોડાદોડની રેસની આવી કોઈ પણ કે આંકડા લગાવવાની કોઈ બાબત છે. આવી દરેક બાબતમાં જો કોઈ નુકસાન જાય તો એ આપણે કોઈ પણ ધંધા સાથે કેરી ફોરવર્ડ એની અંદર આપણે કરી શકતા નથી. જે પ્રમાણે નુકસાન માંડીવાળું અને નુકસાન આગળ ખેંચી જવું એ બંને બાબતમાં જે ધંધા બંને સમાન હોવા જોઈએ, આવક બંને સમાન હોવી જોઈએ. ધારો કે ટૂંકા ગાળાનો ધંધો છે એની સાથે લાંબા ગાળાની ધંધાની અંદર તેને સેટ ઓફ કરી શકાતું નથી. જેના વિશે આગળ ચર્ચા આપણી સાથે સાહેબશ્રી કરશે. નુકસાનને આગળ ખેંચી જવું તો એ બાબતની જ્યારે ચર્ચા કરતા હોય ત્યારે બેને ખૂબ સરસ કીધું કે સટ્ટા જેવા જે ટૂંકા ગાળાના લાભો દર્શાવતા હોય એ જ રીતે એના થોડા નુકસાન પણ હોતા હોય છે. હવે કાયદેસર રીતે જોવા જઈએ તો બેને કીધું કે ન્યાયિક રીતે સટ્ટાને કોઈ માન્યતા મળેલ નથી અને વ્યક્તિ સટ્ટા દ્વારા જે પૈસા કમાય છે એને કર પણ ભરવાનો હોતો નથી. એ જ રીતે એની જે નુકસાન થાય છે એ નુકસાનનો પણ તેની કોર્ટની અંદર સામેલ કરવામાં આવતો નથી. બીજી વસ્તુ કે જે પોતાનો રોજિંદો જે રોજગાર ધંધો હોય એમાંથી જે આવક થતી હોય તે આવક જ એને કરપાત્ર રકમની અંદર સમાવેશ થતો હોય છે. તેથી સટ્ટા દ્વારા જે મેળવેલ રકમ હોય એનો તેમાં કોઈ ઉલ્લેખ થતો નથી. બરાબર છે. અને બીજું આની અંદર જે બેનશ્રી આપણને વાત કરી કે નુકસાન કેરી ફોરવર્ડ કરવા માટે પણ આમાં પણ એક જે બેને બહુ સુંદર વાત કરી કે સમય મર્યાદા હોવી ખૂબ જરૂરી છે. કારણ કે મિત્રો કોઈ વ્યક્તિ નુકસાન સફર કરતું હોય એટલે એનો મતલબ એમ નહીં કે તમે એવી રીતે તો જો દરેક ધંધાવાળાને પોતાની આવક છુપાવી હશે, ધારો કે મારે કર ભરવો જ નથી એટલે હું શું કહીશ કે હું તો નુકસાનમાં છું, મારે કોઈ આવક નથી એટલે કર ના ભરવો પડે ને બીજા વર્ષે બી હું આ શબ્દ બોલીશ મારે તો નુકસાન છે. તો આવું ક્યાં સુધી? તો એક સામાન્યતા નિયમ છે કે તમે પાછલા વર્ષની ખોટ 8 વર્ષના ગાળા સુધી આગળ કેરી ફોરવર્ડ કરી શકો. પણ જો 8 વર્ષ સુધી તમે નુકસાન નથી ભરપાઈ કરી શકતા તો પછી આગળના વર્ષે તેને માન્યતા મળશે નહીં. કેટલીક વખત એવું હોય છે મિત્રો. બીજી એક વસ્તુ હું તમને એમાં સ્પષ્ટતા કરું, જે બેને આપણને સ્પષ્ટતા કરી હતી કે મકાન મિલકતમાં જો તમને કોઈ નુકસાન ગયું હોય એટલે કે કોઈ મકાન નામની મિલકત વેચતા કોઈ નુકસાન ગયું હોય તો એ નુકસાન તમારે મકાન મિલકતની સામે જ માંડી વાળવું પડશે. પછી મકાન મિલકતની આવક તમે કરિયાણાના ધંધામાં માંડી વાળી શકશો નહીં. ધારો કે મારી પાસે 3 મકાન છે, એમાંથી કોઈ એક મકાન મેં વેચ્યું અને એ મકાન વેચતી વખતે મને 2 લાખ રૂપિયાનું નુકસાન ગયું. મંદીનો સમય તેજીના સમયમાં ખરીદ્યું હતું અને મંદીના સમયમાં મેં મકાન વેચ્યું તો મને નુકસાન ગયું. તો હવે આ મકાનનું નુકસાન માંડી વાળવા માટે મારે જે બીજા 2 મકાનો છે એ થોડી ઊંચી કિંમતે વેચવા પડશે અને મારે તેજીની રાહ જોવી પડશે. જ્યારે મકાન મિલકતના ભાવ ઊંચકાશે બજારમાં અને હું એ બીજું કોઈ મકાન વેચીશ ત્યારે પેલા જૂના મકાનમાં જે ખોટ ગઈ હશે એ 8 વર્ષના સમયગાળા દરમિયાન એ ખોટ મારા નવું મકાન વેચી અને એના નફામાંથી કવર કરવું પડશે. પરંતુ આનો ગાળો માત્ર 8 વર્ષનો મળેલો છે. 8 વર્ષ ઉપરાંત તમે આગળ ખોટ ખેંચી શકો નહીં. તદુપરાંત મિત્રો હું તમને વાત કરું તો નુકસાનના જુદા જુદા પ્રકાર છે, જેમાં સટ્ટાના ધંધાની ખોટ, બિન સટ્ટાકીય ધંધાની ખોટ. મિત્રો આ બંને મુદ્દા તમે સમજવા પ્રયત્ન કરો. સટ્ટાનો ધંધો એવો છે જે પ્રમાણે સાહેબશ્રી અને બહેનશ્રી બંને આપણને કીધું કે સટ્ટામાં કોઈ નિશ્ચિતતા હોતી નથી. એમાં જ્યારે આવક હોય છે ત્યારે વિપુલ પ્રમાણમાં આવક હોય છે અને નથી હોતી એટલે કે લોસ હોય છે ત્યારે બી વિપુલ પ્રમાણમાં લોસ હોય છે. હવે મિત્રો તમે સમજો કે જેટલી આવક છે એટલું જ એમાં લોસ છે. તો હવે સટ્ટાનો ધંધો નિશ્ચિતતા તો છે નહીં કે ભાઈ મેં નંબર લગાવ્યો અને મારો જ નંબર આવશે. ઇટ્સ નોટ નેસેસરી, જરૂરી નથી. તો આ સમય સંજોગોને ધ્યાનમાં રાખી અને આપણે એવી રીતનું કંઈક કરવું જોઈએ, સેટ ઓફ અને કેરી ફોરવર્ડ એ રીતના ઉપયોગમાં લેવા જોઈએ કે જેના કારણે આપણે મહત્તમ નુકસાનને કેરી ફોરવર્ડ કરી શકીએ. અને બીજું કે 8 વર્ષના ગાળા દરમિયાન આપણે આ નુકસાન ભરવું જ પડશે. તો મિત્રો આમ આપણે જે વ્યક્તિની કુલ આવકના મુદ્દાઓની ચર્ચા કરી, જેની અંદર સાહેબશ્રી અને બહેનશ્રીએ ખૂબ સારી રીતે આપણને સમજાવવા પ્રયત્ન કર્યો, જેમાં આપણે કુલ આવક અને તમામ બાબતોની ગણતરી કરી અને એની અંદર આપણે સારા એવા મુદ્દાઓનો પરિચય કેળવ્યો, જેમાં
આપણે ખાસ જોયું મિત્રો કે એમાં એક સારામાં સારો મુદ્દો જે આપણે ચર્ચ્યો કે છુપી અને ખુલાસા વગરની આવક, કેરી ફોરવર્ડ પ્લસ નુકસાન માંડી વાળવું અને નુકસાન આગળ ખેંચવું, આ તમામ મુદ્દાઓમાં મિત્રો આપણે ખૂબ બારીકાઈથી અભ્યાસ કરવા પ્રયત્ન કર્યો છે. અને જો આપને આ અંગે કોઈ પણ પ્રશ્નો ઊભા થાય તો આપ બાયસેકના સ્ટુડિયોમાં અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમે અમને શાંતિથી સાંભળ્યા તે બદલ ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ સો મચ. થેન્ક યુ.